નમસ્તે બાળ મિત્રો, ધોરણ છ વિષય ગુજરાતી ને કાવ્ય બીજું હિન્દ માતાને સંબોધન. એટલે હિન્દ માતા એટલે કોણ થાય? ભારત માતાને, એને આપણે સંબોધન કરીએ છીએ. એના કવિ છે મણિશંકર રત્નજી ભટ્ટ, એને એનું નામ છે કાંત. એમનો જન્મ 20/11/1867, મૃત્યુ 16/6/1923. કવિ કાંતનો જન્મ અમરેલી જિલ્લાના લાઠી પાસે આવેલ ચાવડ ગામમાં થયો હતો. હવે આપણે પહેલાં કાવ્ય ગઈશું, પછી એના શબ્દ સમજૂતી જોઈશું. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન સ્વીકારજો અમારા. હિન્દુ અને મુસલમાન, વિશ્વાસી પારસી જીના, દેવી સમાન રીતે સંતાન સૌ તમારા. પોષો તમે સહુને શુભ ખાન પાન બક્ષી, સેવા કરે બને તે સંતાન સૌ તમારા. રોગી અને નિરોગી, નિર્ધન ને તવંગર, જ્ઞાની અને નિરક્ષર સંતાન સૌ તમારા. વાલ્મીકિ વ્યાસ, નાનક, મીરા, કબીર, તુલસી, અકબર, શિવાજી માતા સંતાન સૌ તમારા. સૌની સમાન માતા, સૌએ સમાન તેથી, ના ઉચ્ચ નીચ કોઈ સંતાન સૌ તમારા. ચાહો બધા પરસ્પર, ચાહો બધા પરસ્પર, એ પ્રાર્થના કરે આ સંતાન સૌ તમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન સ્વીકારજો મારા. બરાબર બાળ મિત્રો, હવે આપણે કાવ્યની શબ્દ સમજૂતી જોઈ. દેવભૂમિ એટલે એક પવિત્ર ભૂમિ. દેવભૂમિ શું કરવા કહેવામાં આવે? ત્યાં ભારત ભૂમિ ઉપર અનેક દેવતાઓએ, અનેક ભગવાને જન્મ લીધા છે, એટલા માટે થઈને ભારતની ભૂમિ કેવી છે? પવિત્ર ભૂમિ છે, એટલા માટે એને દેવભૂમિ કહેવામાં આવે છે. વિશ્વાસી, વિશ્વાસી શબ્દ કોના માટે વાપર્યો છે? વિશ્વાસી એટલે ઈસુ ખ્રિસ્તમાં શ્રદ્ધા રાખનાર, વિશ્વાસ રાખનાર ખ્રિસ્તીઓ. પછી જીન એટલે જૈન લોકો. બક્ષી એટલે આપવું. તવંગર એટલે પૈસાદાર. નિરક્ષર એટલે અભણ. ચાહો એટલે મદદ કરો. પરસ્પર એટલે એકબીજાની. હવે આપણે કાવ્ય પંક્તિ જોઈએ. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા. એટલે હિન્દ દેવ એટલે ભારત માતા. ભારત માતાને બધા જ્ઞાતિના લોકો મળીને પ્રાર્થના કરે છે અને કહે છે કે હે ભારત માતા, હે દેવભૂમિ માતા, અમે સૌ તમારા સંતાન છીએ અને બધા સાથે મળીને તમને પ્રાર્થના કરીએ છીએ. આ પ્રાર્થનાનો તમે સ્વીકાર કરજો. બીજી પંક્તિ છે, હિન્દુ અને મુસલમાન, વિશ્વાસી પારસી જીન, દેવી સમાન રીતે સંતાન સૌ તમારા. એટલે એમ કહે છે કે હિન્દુ અને મુસલમાન અને વિશ્વાસી એટલે ખ્રિસ્તીઓ, પારસી અને જીન, આ બધા બધી જ્ઞાતિના લોકો એક સાથે મળીને અમે બધા તમારા સંતાન છો. હે દેવી, તમે અમારી પ્રાર્થનાનો સ્વીકાર કરો. પોષો તમે સહુની શુભ ખાન પાન બક્ષી. પોષો એટલે પોષણ કરે છે. કોણ કરે છે? તો ભારત માતા. ભારત માતા છે એ આપણું બધાનું પોષણ કરે છે. શુભ ખાન પાન બક્ષી. શુભ ખાન પાન એટલે ખાવા પીવાનું. આપણને બધું જરૂરિયાત કોણ પૂરી પાડે છે? તો ધરતી માતા. બરાબર, તો ધરતી માતા એટલે શું થયું? એ ભારતમાં છે. એટલે ભારત માતાને કે લોકો સંબોધીને કહે છે કે તમે અમારું પોષણ કરો છો, અમારી જરૂરિયાત પૂરી કરો છો,
સેવા કરે બને તે સંતાન સૌ તમારા, એટલે કહે છે કે અમે બધા સાથે મળીને બને તેટલી તમારી સેવા કરીશું. રોગી અને નિરોગી, રોગી એટલે બીમાર લોકો અને નિરોગી એટલે તંદુરસ્ત. નિર્ધન અને તવંગર, નિર્ધન એટલે ગરીબ અને તવંગર એટલે પૈસાવાળા. જ્ઞાની અને નિરક્ષર, જ્ઞાની એટલે વિદ્વાન અને નિરક્ષર એટલે અભણ. સંતાન સૌ તમારા, એટલે આ પંક્તિમાં શું કહે છે, રોગી નિરોગી પૈસાદાર ગરીબ પછી જ્ઞાની અને અભણ બધા લોકો બધા માટે સમાન છે. ભારત માતા માટે બધા લોકો સમાન છે. જેવી રીતે આપણી મમ્મી હોય, આપણે 3-4 બાળકો હોઈએ તો મમ્મીને બધા સમાન હોય છે. કોઈ હોશિયાર હોય, કોઈ રૂપાળું હોય, કાળું હોય, ધોળું હોય, ગમે તેવું હોય, છતાં માને બધા બાળકો સમાન હોય છે. એવી રીતે ભારત માતાની બધા સંતાનો એમને સમાન છે. એટલે જ કીધું છે કે જ્ઞાની હોય, અભણ હોય, બીમાર હોય, રોગી હોય, પૈસાદાર હોય, ગરીબ હોય, તો ભારત માતાને તો બધા સમાન છે. એટલે કહે છે કે અમે સૌ તમારા સંતાન છીએ. વાલ્મીકિ, વ્યાસ, નાનક, મીરા, કબીર, તુલસી, એટલે આ બધા કોણ હતા? તો વાલ્મીકિ કોણ હતા? તો એણે રામાયણનો ગ્રંથ રચ્યો છે. પછી વ્યાસ, તો એણે મહાભારત. નાનક, તો એ શીખ ધર્મના સ્થાપક છે. મીરા, એમને તો તમે જાણીતું નામ છે, મીરા મેવાડમાં થઈ ગયા, બરાબર, કૃષ્ણના ભક્ત હતા. કબીર, તો એક સારા એવા ભક્ત કવિ હતા અને સંત હતા. તુલસીદાસ, જેણે રામચરિત માનસ રચ્યું છે તે. અકબર, એ તો તમને ખબર છે, અકબર બીરબલની વાર્તાઓ તમે ઘણી સાંભળી છે, તેમાં જે રાજા આવે છે તે અકબર. અને શિવાજી, જે મેવાડમાં થઈ ગયા, શિવાજીની શૂરવીરતા માટે તે ઘણા જાણીતા છે. તો આ બધા મહાન સંતો ભક્તો બધા છે, એ તમારા સંતાનો છે. ભારત માતાની સંબોધી પ્રાર્થના કરીએ છીએ કે આ બધા બહાદુર બરાબર ભક્ત કવિઓ, મોટા મોટા ગ્રંથો રચનાર આ બધા તમારા સંતાનો છે. સૌની સમાન માતા, તમે આ બધા અભણ હોય, ગરીબ હોય કે સુરવીર હોય, બરાબર, ગમે તે હોય, તેની તમે બધા માટે તમે એક સમાન જ છો. એટલે કીધું છે કે તમે બધા માટે સમાન માતા છો. સૌને સમાન તેથી, અને તમે પણ અમને બધાને સમાન સમજો છો. ના ઉચ્ચ નીચ કોઈ સંતાન છો તમારે, તમારા માટે અમે કોઈ ઉચ્ચ નીચ નથી, કોઈ સારું કોઈ ખરાબ એવું નથી. જેવી રીતે આપણી માતાને આપણે સંતાનો સમાન છીએ, તેવી રીતે ભારત માતાને ગમે તે જ્ઞાતિના હોય, ગમે તે હોય, એમના માટે બધા સમાન છે. ચાહો બધા પરસ્પર, એટલે શું કહે છે કે અમે બધા એકબીજાને પરસ્પર મદદ કરીશું, અને એકબીજાને જ્યારે પણ જરૂર પડે ત્યારે એકબીજાને માટે અમે સદા મદદ કરવા માટે તત્પર રહીશું. ઓ પ્રાર્થના કરે આ સંતાન સૌ તમારા, એટલે કહે છે અમે બધા સાથે મળીને તમને પ્રાર્થના કરીએ છીએ કે જ્યારે પણ એકબીજાની જરૂર પડશે ત્યારે અમે મદદ કરીશું. બરાબર, અહીંયા તમને કાવ્ય સમજૂતી સમજાઈ દીધી. હવે આપણે થોડો સ્વાધ્યાય જોઈશું અને નોટમાં શું શું લખવાનું છે તે જોઈએ. તો પહેલાં અભ્યાસમાં વિકલ્પો છે તે લખવાના, અને પ્રશ્ન 2, પ્રશ્નના ઉત્તર 1 વાક્યમાં આપો એ આપણે લખવાનું છે. કવિ વંદન કરવાનું કોને કહે છે? તો કવિ ભારત માતાને વંદન કરવાનું કહે છે. હિન્દ માતા સંતાનોનું પોષણ કેવી રીતે કરે છે? તો હિન્દ માતા બધાને સમાન ગણી અને ખાવા પીવાની જરૂરિયાત પૂરી પાડે છે. આ કાવ્યમાં કયો ભાવ રજૂ થાય છે? તો આ કાવ્યમાં દેશભક્તિનો ભાવ રજૂ થાય છે. હવે અભ્યાસ સ્વાધ્યાયમાં પ્રશ્ન 1, ભારતમાં કયા કયા ધર્મ પાળતી પ્રજા રહે છે? તો ભારતમાં હિન્દુ, મુસલમાન, ખ્રિસ્તી, પારસી, જૈન, બરાબર, આ બધી જ્ઞાતિ પાળતી પ્રજા રહે છે. ભારત ભૂમિને કવિ માતા તરીકે શા માટે સંબોધે છે? તો ભારત ભૂમિને જેમ માતાની જેમ સંબોધન છે, કેમ કે માતા છે એ સંતાનોનું પોષણ કરે છે, તેવી જ રીતે ભારત માતા છે કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર સંતાનોનું પોષણ કરે છે. બીજું છે, ભારતમાં વસતી પ્રજાને કવિ સમાન શા માટે ગણે છે?
તો ભારતમાં વસતી પ્રજાને કવિ એટલા માટે કહે છે કે અલગ અલગ ધર્મો પાળે છે, છતાં પણ બધા એક થઈને રહે છે. જ્યારે પણ એકબીજાની જરૂર પડે ત્યારે આખા ભારત દેશના લોકો છે એ એક થઈને તેનો સામનો કરે છે. ચોથો પ્રશ્ન છે, ભારત માતાના સંતાનો છેલ્લે શી પ્રાર્થના કરે છે? તો ભારત માતાના સંતાનો એવી પ્રાર્થના કરે છે કે અમે કોઈ પણ એકબીજાને ભેદભાવ રાખ્યા વિના અને પ્રેમથી અને સહકારથી એકબીજાને મદદ કરીશું. પ્રાર્થના વિશે 6-7 વાક્ય લખવાના છે. પ્રાર્થના એટલે શું એના વિશે આપણે લખવાનું છે. એટલેમાં કહે છે કે પ્રાર્થના એટલે અરજ, પ્રાર્થના એટલે વિનંતી, પ્રાર્થના એટલે માગણી, પ્રાર્થના એટલે સ્તુતિ, પ્રાર્થના એટલે ઉપાસના. આ રીતે પ્રાર્થનાના અલગ અલગ શબ્દ થાય છે. અને પ્રાર્થના એક શું છે? તો ભક્તિ અને પરમાત્માને, જે ભક્ત હોય એ અને પરમાત્મા વચ્ચે એક સેતુ સમાન છે. શરીરને સ્વસ્થ રાખવા ખોરાકની જરૂર હોય છે, તેમ મન હૃદયને પવિત્ર કરવા માટે પ્રાર્થના જરૂરી છે. પ્રાર્થના આપણને શક્તિ પૂરી પાડે છે. આ રીતે આપણે 5-6 વાક્ય લખી શકીએ છીએ. પછી ત્રીજો પ્રશ્ન છે, નીચેના શબ્દનો સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દ કોષ્ટકમાંથી લખવાના છે. તો જ્ઞાની એટલે એનું શું થાય વિરુદ્ધાર્થી? અજ્ઞાની. પછી બીજો છે નિરોગી, તો રોગી. ત્રીજો તવંગર, તો ગરીબ. ચોથો ઊંચ, તો નીચ. પાંચમો સમાન, તો અસમાન. છ સાક્ષર એટલે નિરક્ષર. આ રીતના વિરોધાર્થી શબ્દ લખવાના છે. પછી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો, તો કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. જેવી રીતે પોષો તમી સહુની શુભ ખાન પાન બક્ષી, સેવા કરે બને તે સંતાન સો તમારા. એ રીતની બીજી પંક્તિ છે, સૌની સમાન માતા. એટલામાં કહી છે સૌની સમાન માતા, સૌએ સમાન તેથી ના ઊંચ નીચ કોઈ સંતાન સો તમારા. બરાબર, અહીંયા આપણે કાવ્ય પંક્તિ પૂર્ણ થઈ છે. અને વિવિધતામાં એકતા વિશે તમારે 8-10 વાક્યમાં નિબંધ લખવાનો છે. બરાબર, આ બધું તમે નોટમાં લખી અને નોટ તૈયાર રાખવાની છે. અહીંયા કાવ્ય આપણે બીજું પૂરું થાય છે. જય ગણેશ.